રાજકોટ શહેરને શરમસાર કરતો વધુ એક કિસ્સો સામે આવ્યો છે, જેમાં 13 વર્ષની સગીરા ઉપર 12 વર્ષના બેટેણિયાઓ સામૂહિક દુષ્કર્મ આચરવાની ઘટના સામે આવી છે. સમગ્ર મામલે પોલીસ દ્વારા બંને બાળ આરોપીને સકંજામાં લઈ લીધા હોવાનું પણ સામે આવ્યું છે. થોડા સમય પૂર્વે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીના મનોવિજ્ઞાન ભવન દ્વારા એક સર્વે હાથ ધરાયો હતો, જે સર્વે અંતર્ગત ઓનલાઈન એજ્યુકેશનની આડમાં ટીનેજર્સ પોર્ન સાઇટના માધ્યમથી પોર્ન વિડીયો નિહાળી રહ્યા હોવાનું સામે આવ્યું હતું, જેને કારણે સ્વાભાવિક છે કે બાળકોમાં નાની ઉંમરે જ વિકૃતિ આવવી સ્વાભાવિક છે. ત્યારે નાની ઉંમરે આવેલી વિકૃતિ ટીનેજર્સને તેમજ તેમના માતા પિતાને મોટી ચિંતામાં મૂકી દે તે પ્રકારની આવી શકે છે. ત્યારે રાજકોટ શહેરમાં કંઈક આ જ પ્રકારની ગંભીર પરિસ્થિતિમાં બે ટીનેજર્સ તેમને તેમજ તેમના માતા પિતાને ચિંતામાં મૂકી દીધા હોવાનું સામે આવ્યું છે. રાજકોટ શહેરના મોટા વિસ્તારમાં આવેલા એપાર્ટમેન્ટમાં રહેતી 13 વર્ષની તરુણીને તેના જ એપાર્ટમેન્ટમાં રહેતા બે ટીનેજર્સ દ્વારા સામૂહિક દુષ્કર્મ આચર્યા હોવાની પોલીસ ફરિયાદ નોંધાવી છે. સમગ્ર મામલે ફરિયાદીના જણાવ્યા પ્રમાણે તેમના જ એપાર્ટમેન્ટમાં બીજા માળે અને છઠ્ઠા માળે રહેતા 12 વર્ષીય તરુણો દ્વારા તેમની દીકરી ઉપર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું છે. ફરિયાદીની દીકરી પાસે બેસવાનું હોય અને બંને તરુણે શ્વાનને લઈને અગાસી પર રમવા આવવા માટે કહ્યું હતું, ત્યારે તરુણી બંને શ્વાનને લઈને અગાસી પર પહોંચી હતી. ફરિયાદીની દીકરી અગાસી પર પોતાની સાથે જ 12 વર્ષના એક બાળ આરોપીએ અગાસીનો દરવાજો બંધ કર્યો હતો. ત્યારબાદ બંને તરુણો દ્વારા બળજબરી કરી તરુણી પર સામૂહિક દુષ્કર્મ આચરવામાં આવ્યું હતું. બંને બાળકોના સંગંજામાંથી છૂટીને સગીરા પોતાના ઘરે પહોંચી હતી અને ત્યારબાદ તેને પોતાની સાથે બનેલી ઘટના પોતાની માતાને જણાવી હતી. પોતાની નાની ફૂલ જેવી કુમળી દીકરી સાથે થયેલા અઘટિત ઘટનાથી માથા ઉપર જાણે કે આભ ફાટી પડ્યું હોય તે પ્રકારની પરિસ્થિતિ સર્જાઈ હતી. બ્યુરો રિપોર્ટ, NS ગુજરાત ન્યૂઝ, રાજકોટ.